નમસ્કાર વીટીવી ગુજરાતી.com પર તમારું સ્વાગત છે. ધોરણ 10 અને 12 ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર છે. તેમના પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. 27 ફેબ્રુઆરી થી 13 માર્ચ સુધી વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાશે. એટલા માટે વિદ્યાર્થીઓ અત્યારથી જ પરીક્ષાની તૈયારી શરૂ કરી દેજો. એક પરીક્ષા પતી નથી ત્યાં બીજી પરીક્ષા આવી ગઈ. એ દુઃખ કાહે ખતમ નહીં હોતા યાર. આ દુઃખ તો ક્યારેય પૂરું નહીં થાય. સ્કૂલ બાદ કોલેજ અને કોલેજ બાદ જીવન તમારી પરીક્ષા લેતી રહેશે. પરંતુ જ્યારે તમે સ્કૂલમાં હો ત્યારે તમને એક વિચાર જરૂરથી આવ્યો હશે કે આ પરીક્ષાની શોધ કોણે કરી હતી. જો તમે પણ એ જાણવા માંગો છો તો આજનો વિડીયો આખો જોઈ લેજો. VTVGujarati.com પર તમે જોઈ રહ્યા છો અજબ ગજબ અને હું છું મેઘા. હવે આ વિડીયો આખો જોતા પહેલા એક કામ કરો કે પ્લે સ્ટોર પર જઈને તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. હવે અત્યારે પરીક્ષા આપવી કે એક્ઝામ આપવી એ ઘણી સામાન્ય બાબત બની ગઈ છે. દરેક વ્યક્તિ તેના જીવનમાં કોઈ ને કોઈ પરીક્ષા આપતું રહે છે. તે પછી શાળાની પરીક્ષા હોય, બોર્ડની પરીક્ષા હોય, કોલેજની પરીક્ષા હોય કે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની પરીક્ષા હોય. પણ શું તમને એ ખબર છે કે દુનિયામાં સૌથી પહેલા પરીક્ષાની શોધ કોણે કરી હતી? તો તેનો જવાબ છે કે તમને જે સ્ક્રીન પર વ્યક્તિ દેખાય છે એ વ્યક્તિએ જ દુનિયાને પરીક્ષાનો કોન્સેપ્ટ આપ્યો હતો. એ વ્યક્તિનું નામ છે હેનરી ફિશેલ. આ જે હેનરી છે એ અમેરિકાના સૌથી મોટા બિઝનેસમેન હતા અને તેમણે વિદ્યાર્થીઓનું સામાન્ય જ્ઞાન ચેક કરવા માટે આ પરીક્ષાનો કોન્સેપ્ટ જે છે એ દુનિયા સાથે શેર કર્યો હતો. એ બાદ આ પરીક્ષાનો જે કોન્સેપ્ટ છે મોટા પાયે તેને અમલમાં મૂકનાર દેશ બન્યો ચીન. ચીને સૌથી પહેલા વિશ્વમાં પરીક્ષાનું મોટા પાયે આયોજન કર્યું હતું અને આ એક્ઝામ એટલે કે પરીક્ષાને ધ ઇમ્પિરિયલ એક્ઝામ પણ કહેવામાં આવે છે. આ બાદ વર્ષ 1806માં ઇંગ્લેન્ડમાં પણ સિવિલ સર્વિસની પરીક્ષાનો ટ્રેન્ડ શરૂ થઈ ગયો હતો. એ બાદ 19મી સદીના અંત સુધી કેમ્બ્રિજ અને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં પણ આ પરીક્ષાનો જે કોન્સેપ્ટ છે એ આવી ગયો હતો. વર્ષ 1958માં કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સૌથી પહેલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો પ્રશ્ન એ છે કે ભારતમાં પરીક્ષાની શરૂઆત કોણે અને ક્યારે કરી હતી? તો ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા પરીક્ષાની શરૂઆત કરવામાં આવી હતી. બ્રિટિશ સરકારે સરકારી નોકરી માટે કોમ્પિટિટિવ એક્ઝામની પણ શરૂઆત કરી હતી. આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દો, સાથે જ અમારી ચેનલ VTVGujarati.com ને સબસ્ક્રાઇબ કરી લો. આ સિવાય દેશ દુનિયાના સમાચાર મેળવવા માટે તમે અમારી વોટ્સએપ ચેનલ સાથે જોડાઈ શકો છો.